મટુલો મટુલ દેવીનો ડંકો વાગે છે જય હો મટુમા જાફડિયાની મોજથી ભેટ આવે ભાઈ ભાઈ નામનું ટ્રસ્ટ અને મારા બાપ રાજાની દેવીના નામનું રજીસ્ટર થવાનું છે ભાઈ એટલે ઝાંપડિયા પરિવારમાંથી 11 મીઠાપરા પરિવારમાંથી 11 ખાખરોડિયા પરિવારમાંથી 11 અને કુમરખાણીયા પરિવારમાંથી 11 51 જણાનું ના મંડળ થઈ અને રજીસ્ટર બનશે અને ના અવસર ધામ છે પણ સોનામાં સુગંધ જે વસ્તીનો ભાવ ભળશે ને એની મજા છે ભાઈ હાલો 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 હલો એટલે જ્યાં યુવાન મિત્રોને મોજ આવે મારી નાચને મોજ આવે ત્યાં વરતા રહેજો અને અહીંયા જે કાંઈ આવશે એ બધા અહીંયા જ મૂકીને જવાના છે અને કાંઈ આપણે લઈ નથી જવાનું કારણ કે પ્રેમ ભાવથી એક પ્રેમના તાતણેથી આવ્યા છે અને તકદીરના હોય ને ભાવથી એ મારી નાચ અને વસ્તી અને દેવી ત્રણેય જ્યારે ભાવથી આપે ને ત્યારે એમાં કાંઈ ઘટે જ નહીં અને પ્રેમથી જ્યાં આકલો પડકાર આવે ના મોજ કરજો
મારી ગોંડલની હવેલીની દેવી મારી ગોંડલની હવેલીની દેવી મારા બાપ લાખા ખાની દેવી મારી કાળિયા ભુરિયા ના મલની લેનારી ગોંડલની જગ્યા માથે મારી દેવી હાપતી બની અને ગોંડલની હવેલીની માલિકો જેથી લાગ્યા લાગ માંડ્યા તેથી મારા બાપ લાખા મારા બાપ ભિખારી દેવી વખતે વાતો કરી દઈ હો મારી વસ્તી ઓછાવી ચેમ્બની કાળિયા ભુરિયા ના મલ લઈ ભાંગી ભૂકો કરી ચાર વાલા લઈ જઈ મારા બાપ લાખા ભિખારી મારી વડોરિયામાં ફૂલપાનિયા દેવી મારું દાન પાણી બેગડી રેડું મેલી દઈશ નહીં મારી દેવી મારી આદલાની આંખ મારા બાપ મારા ગરીબ ના ધણી મારા બાપ લાખા ભિખારી મારી ભાંગલની ગાડીએ તારી વિના કોણ આવી બેસે મારી દેવી એકલની દેવી કહેવાનું જ્યાં જ્યાં એકલ વસ્તી થઈ મોધારી વસ્તી થઈ એની વારે ધર્મ ઓર્થો કરીને હાલી નીકળી છે જાજા માણા હોય ને ઈ દેવી ભાઈનો ભાઈ ગયો ભાઈનો ભાઈ હોય ને તેથી ભાઈનો ભાવ જગ્યામાં ગવાય ઘણી પેઢી માથે જકારાની બોલીએ દેવી
બે ડગલા માંડ્યા છે એકલની હારી. ઘણા બધા ઇતિહાસ છે એવા. જકારાની બોલીના પાવા મંડાણા પછડી જગ્યા માથે પથરાણી પછડીનો વ્યવહાર ઉભો કર્યો, અઢીનો વ્યવહાર ઉભો કર્યો, પણ એકલ માણાની દેવી એકલની માથે જ્યારે દક અન તોડ્યું અણ જોખ્યું, જ્યારે વેદના ઉભી થઈ ત્યારે જાજાને મેકીને એકલની વારે હાજી નીકળી. એક જગ્યા માથે દેવી બોલી, ધારીની જગ્યા માથે દેવી બોલી, મારા બાપ લખાની પાસે મુખમાંથી શબ્દ પડી જાય, મારા લખા તારી ભેગી સૌ 12 ભાગી. તું બોલાય ડાબી બોલાય જમણે આવીને હોકારો નોંધો નહીં સમયે વિગત ન કરી દઉં ને તેથી મારા લખાના ભાગ દેવી નહીં. ધોમ ઢાળિયાની જગત માથે આવીને ઊભી રહી, બે નાચીલા વજીતા ફટ મારી નાચમાં વહીને ઊભી રહી કે દેવી બોલી, પણ લખો હાલુ થયો, હારે દેવી શેક નહીં, મારી નાચે ટપોરો માર્યો. સૈતર મહિનાનો ધામ તકી ગયેલો, 12 વાગ્યાનો સમય થઈ ગયેલો, એવા ટાણાની અંદર મારી નાચ મારા બાપ લખાની દેવી ટપોરો મારે. સાંભળ મારી, તું કહેતી હું મારા લખાના ભાગલે આવી છું, રણવગડાની બાજુ મારી નાચ ને તરસ લાગી, મુખમાં આમી રહી નહીં, અને તેની પ્રંગટી મારીને આવીને ઉભી રહી, કમા મારી નાચ હું લખાના ભાગલાની દેવી બોલી. મારી નાચ ને મેઘા ડમરની સાયામાં રાખનારી વસ્તીને મેઘા ડમરની સાયામાં મારી નાચ મન લખાની દેવીને ટપોરો ન હોય. હું લખાના ભાગ્ય આવી ને એનું પ્રમાણ જોતું છે ને. વાદળી સડી 2 મિનિટ 5 મિનિટ નું ટાણું થયું તા તો આભને ઘેર્યો. હોપડાની ધારે વરસાદ, એમ કહેવાય છે કે નંદી ગાળા ખેતર સલકાણા હો, અને મારા બાપ લખાની દેવી અને મારો બાપ લખો એમ બોલે, મારી નાચ મારી લખાની દેવીનું પ્રમાણ જાય ને. રણની માલિકો લખાની દેવીનું પ્રમાણ જાય નહીં.
सींधे कोई कड़वी नींदर करे અને પણ લખાની દેવીને યાદ કરે અને પલ ઘડી જો એ અજાણ્યું જાવા દો અને દીવગી ની હાથમાં લગીમાં મોટા ભૂતને નો હરીને મારી જગ્યામાં આવું તો મારા લખાના ભાઈ દેવી જય હો જય હો જય હો જય હો જય હો મારી મારી હણિયાની જગતુની દેવી મારા બાપ લખાદી દેવી મારા બાપ લખાદી દેવી ભાગલ ભાગલો તારા ભાગ્યાનો મારી મારણની દેવી મારી સતરની સાયા રાખનાર મારા બાપ લખાની દેવી મારો રાખલો માળવો બની મારા બાપ લખાની દેવી બાવડું ચાલી તે ઘડી મારા બાપ લખાની દેવી હા મારી હા સતરની સાયા મારી વસ્તીની વેળાવાળનારી રે રે જય હો જય હો
હા સમજે 101 રૂપિયો ભાવથી પરબતભાઈને ભેટ આપે છે 201 છે ભાઈ ભાઈ હા લઈ લો ભાઈ તમારી ફરમાઈશ લઈ લેશો હવે લઈ લઉં નાના ભાઈ ને ઊભા રહેવા દો એ ભાઈ ને ઊભો રહેવા દે ઊભો રહે તારો ઊભા પગે રહેવાનું ઊભો રહે તારી માથે ભાવ છે પ્રેમ છે ઊભો ભાઈ ઊભો રહે મેં કીધું ગરીબની દેવી હાંગલની દેવી નિરાધારની દેવી આ મવાડું રચાણું ને મારી માં લખીને આહુડાનું મવાડું છે ભાઈ ઓછાળો ટપોરો ઓછાળો આહુડા બે પ્રકારના હોય એક ગરમ ને એક ટાઢું મારી માં લખીને જેદી ઓછાળું આહુડું આવ્યું તેદી દેવી બોલી હતી પણ બોલી તો ચીમ બોલી 7 વર્ષની ઉંમર મારા બાપ રાજાની પવનની પુતળી બની મારા બાપ રાજાના શરીરમાં પ્રવેશ કરીને બોલી મારી લકડી તને નો ઓળખીને મારા 7 વર્ષના રાજાને નો ઓળખ્યો પણ હાલ વડી વાડીએ નિખાળા બકરાનો અમલ લઈ ખવા પાલીનો તાવો ખાય વાણિયાના ગોળા 2 નાળિયો ખાય મારી લખી મારા રાજાનું અને મારી વડી વાડીનું નામ જો વજર નો બનાવી દઉં ને તેથી તારા ભાગલે દેવી બોલી નો બોલી કે જે મારી લકડી મને ટપોરો નો મારી પણ તેદી આંખમાંથી આંગળા હુકાતા નતા અને તેદી દેવીને ટપોરો મારી કે મળે મને નિર્દોષ ને ટપોરો મને મેણા મને કંગાલ ને મને ગરીબ ને મેણા મારી મારું જાહલ પાણી મારી નાની વસ્તી મારી નો આવડી વસ્તી ને મળી મને ટપોરો મારી રવા દે મારી લકડી રાજની દેવી ને ટપોરો મારી છે નહીં મને વિહમણ્યું થાય નહીં મારી લખડી મને રાજ ખમરાજ મંદિર મોબાઈલ મળી દેવી ને મોલા કે મારી મારી માં લખીના આહુડાની વસ્તી અને આ તુરખાની પેઢીમાં જે પ્યાળ પાયા રોપીની મારા બાપ જીવલાના આહુડાની છે મારા બાપ જીવલા એકલની આહુડાની તુરખાની પેઢીના 92 વસ્તી વધારી એ મારા બાપ જીવલા એકલની રોતકની દેવી મળી મારા જીવલા ઓય નહીં
હું જીવનો આવ્યો મારી દેવી મારા બાપ રાજાની દેવી મારા જીવલાનું કોઈ નહીં ગાંધીગીરની માલકોર વાહે વાહે હગડે હગડે મારી માં દગાવડી વાહે જઈતી હો ગીરમાં ચા મારો જીવલો ચા મારો માલિયો ચા મારો મૈલ ગીરના નાકામાં જઈનું ભીરે મારા જીવલા હું રાજ્યની દેવી હતા ઓશાળો બનાવી નહીં હો 12 ભાગની તારા ભાગલે આવી છે અને દેશ વિદેશમાં બોલાય તું બોલાય તારી વસ્તી બોલાય ઓશાળો તન મન ધનથી મન ટપોરો મારે અને ડાબી બોલાય જમણે આવી હોકારો નો દઉં અને દખ પાણી ઘોડે નો પી જાઉં તો હું જીવલાના ભાગની દેવી નો કહેવાઉં ખમી ખાવું પડે હશે કરવું પડે જાતું કરવું પડે દેવી એની પાસે કેવી ખબર છે નહીં લોભી નહીં લાલસુ જેની ક્રોધ વગરની કાયા લોભ મોહ મમતા તાકી એવા સેવકની એને માયા છે લોભિયાય નહીં લાલસુય નહીં ક્રોધી નહીં અભિમાની નહીં અહંકારી નહીં મારાનો હિસાબ રાખ્યો હોય કોકને જાદુ દઈ થોડું લઈને મનને રાજી કર્યું હોય એ મારા બાપ રાજાની દેવી એને કાંડે જઈ અને ધર્મના નામનું દોરો બાંધે મારી સરી ઢાંકણીનો ગરા ગુવા જુગ જાય જુગના પાયા જાય અમારા વ્યવહારી અને શરીર ઢાંકણી આપવું ઈને મારી જગ્યાને મારી શરીર ઢાંકણી જુગ જાય જુગના પાયા જાય અનાનું નબળું ગાણું ગવાવા દો તેથી મારા રાજાની દેવીનો ધર્મ થાય હો દેવીનો ધર્મ થાય હો દેવીનો ધર્મ થાય થાંભી થોરીના થડાની દેવી મારી થાંભી થોરીના નવરંગા માંડવની દેવી મારી વિરમ ગામના હટાણાની દેવી મારા બાપ ધનરાજ ખેમરાજ મારા બાપ બાવા વાલ્યમ વિરમની દેવી થાંભી થોરીની અંદર નવરંગો માંડવ નાખ્યો અને 1 દી 2 દી 3 દી 5 દી જેદી બોળે જાતર ઊભી રહી અને દેવી જેદી હા નાનો જવાબ દે ને મારી નાચને 2 ઘડી વસ્તીને 2 ઘડી મારી દેવીએ લેજો લઈ જયો એવા સમયની અંદર કોઈ ગુણિયલ કોઈ સપાતર કોઈ સોનપરી કોઈ મારી નાચ મારી સજણા પરી નાચ આ બધા નવના કાયદા આગળના ગાયેલા સજણા પરી સોનપરી કોઈ ગુણિયલ કોઈ જગ્યામાં મારી નાચ આવી જાય તો મારી દેવીનો ગણવટ થઈ જાય વડવાનો ગણવટ થઈ જાય પેઢીનો ગણવટ થઈ જાય શરીર ઢાંકણીનો ગણવટ થઈ જાય અને વ્યવહારિયાનો ગણવટ થઈ જાય તેથી એક માળાની મોતીની માળા કરી અને તેથી એક સુર લાગી જાય અને એક તાર થાય ને તેથી દેવી જગ્યામાં બોલતી પુતળી બને આજ ગઢના કાંગરે ઇન્ડોળ ગઢના કાંગરે મારા બાપ રાજાની દેવી ગણવટ કરી દે મારી નાચ ની દેવી વજીતા મારા બાબુડા હવા મહિનાની બોલી જે તારી માથે હતી ને એની ગજના ખાનાની વાત કહું હું દગાવડી રાજ્યો વાત
મારા ગાંગાનું અને મારા રાજાનું બે કરોડનું વેળું ભાઈ મારી જગ્યા અને મારી મશેલીની બે કરોડનું વેળું ભાઈ જગ્યા મશેલી શરીર ઢાંકણી અને મારો ગાંગા રાજાનો એક સૂર કરી અને લાવીની એક સૂરનો મુઠ્ઠી ધારનો કણુકો ખાય અને આ ગઢના કાંગરે એમીના ઓડકાર લઈને મારી વસ્તી માંગી નો કરી દઉં અને હવા મહિનાની બોલી વદર નો બનાવી દઉં અને આ બોલીમાંથી મારા બાબુડાને જલ છોડી દઉં માયા મન બાબ રાજવાની દીવી મારી અંકલ વસ્તીની માયા થાંભી ધોરીમાં નવરંગો માંડવ નાખ્યો બે ઘડી દેવી લેજો લઈ દે કોઈ હાલતી મારી સુગર નાચ નીકળી અને મારી માં લખીના કાને પણંદ આપે હે માં લખી થાંભી ધોરીમાં તો દેવીનો જગન દસ્યો છે દેવીનો મંડપ રૂપ્યો છે મારી નાચનો જકમ મેળો છે મારી ખેતરીનો મેળો છે પણ દેવી એક ઉપરનો જવાબ દેતી નથી અને દીદી મારી માં લખી ખોળો પાથરીને ઘરે મારા બાપની દીકરી મનમાં હૈયામાં હરખ મારતો નથી અને વિચાર ઉભો થયો કદાચ કુટુંબ પરિવાર મોટું કામ છે જાદુ કામ છે દાદા માણસ છે કદાચ ભૂલી જાય છે પણ મારા કાને મારી દેવીનો પણજો આવ્યો છે મારી કાને મારી દેવીનો વાયક આવ્યો તો હાથ ભરાનો રાજા બાપાની ઉંમર છે અને એના ઘરના નિવેદ લઈને જાવ લાગે વાણિયાના દુકાને જઈ બે બોડિયા નાળીઓ લીધા ઠાકરના ગાંગડા લીધા અબીલ ગયું અગરબત્તીનો પૂરો લઈ મારી દેવી કરના નિવેદ હવા શેર સોખા મારી દેવી સવગત હવા પાલીનો તાવો લઈ વાણિયાના ઘરના બે બોડા નાળીઓ લઈ ધર્મનું જે કાંઈ નિવસ થાતા એક નિકાળો ગોકળો લઈ હાલ હાલ દાદા થાંભી થોડીની જગતમાં તો જાવ આંગળીએ દોરી હાલી નીકળે હાલતા હાલતા થાંભી થોડીના પાદરમાં આવે બીજલના દીકરાની વહુ અજુ ને મધુ બેના રાંબા પિત્તળના બે બેડા મોનર તળાવની માલકીઓ વાય ના પાણી ભરવા આવ્યા અને તળાવના કિનારા માથે નીકળી મીટ માંડી નજર કરી માથે નિવત નિકાળો બોકડો દોર્યો છે ધીમી ગતિએ હાલ્યા જાય છે અને દીદી એને મેણું મારે થાંભી થોડીમાં
આડા બોકડા કુકડા જમતી નથી બે ઘડી દેવી લેજો પુનવાળી પુનની પાવનારી દેવીની વાતો જાણનારી ટપોરો માર્યો આના પુણ્યમાં ઊભી છે આની વાડતો ઊભી છે આની ખાડા બોકડાની વાડતો ઊભી છે સમજા ટપોરો માર્યો એ મોનહર તળાવના પટની માલિકો રે એક ડગલું માંડ્યો ને બીજું માંડવાની તૈયારી ત્યાં પગ નો પડ્યો આજ્ઞાના આપેલા યાંધા આજ્ઞાના દીધેલા વસન માને યાદ કે મારે એવી કહેતી ધનરાજની દેવી કે ભાંગલનું આજીવન કરું છું ગામને સોરે જઈને બાવડું ગાલી લીયા તને લખડીને મેણું નહીં મને ના તો મેણાનો માલમી આજ મને મેણા દળ કરી અલોપી બની ગઈ ને મને નિર્દોષ ને મને કુવામાં ઉતારી વરત કાપી મને મેણા દળ કરી મારા બાપની દેવી મને મેણા દળ કરી નો આવડાનો હિસાબ કરી મને વિશ્વાસ લેડી એ મને નો આવડાનો હિસાબ કરી મને નિરાધાર ને શેતી મને કુવામાં ઉતારી મને લખડીને વરત કાપી રવા દે મારો તો દિલમાં મારી એકલ વસ્તી નો મોરતો મેલ મારવા દે પાવેથી પાંખનો તાર માંડ્યો પવન વેગી આવીને ઊભી રહી હાથ વરાના મારા બાપ રાજા પાસે આવીને વહી ગઈ હાડા ત્રણ કરમ આગળ હાડા ત્રણ કરમ પાછળ મારી માં લખી હાડા ત્રણ કદમ પાછળ હાડા ત્રણ પગ મારો બાપ રાજો આગળ અને ના આવીને ઊભી રહી ગઈ આમ ભીટ માંડી મારા બાપ રાજાનું મુખ હામી નજરે કરી શરીરમાં પ્રવેશ કરી અને દેવી જવાબ દે તમામ મારી લકડી હું નિરાધારની દીદી અકલની દીદી રોતકની દીદી ગિરિબાજની દીદી હું તો પાગલની દેવી મને માને એની દેવી મને નમે ને હું એની દેવી છું મને ભજે એની દેવી છું મારી આગળ હા હેઠો રાખે મને મસ્તક નમાવે મને ઝૂકીને સલામ કરે અને મારા દેવળથી 5 ડગલા પાસા ખાઈને વાત કરે અને એની હારે જો વખતે વાતો ન કરું ને તેથી તું પાવાની દેવી દગાવડે ન કહેવાવો खटके जी मतारा कायदा मन लकड़ी मन वहां लागे तारा जनो विवेक करी અને મોનર તળાવના નાકાની માલકો જો વિવેક કરી અને મોતી ઘણે ભાત ન પાડી દઉં અને કંકુના અક્ષર નો લખી નાખું ને તેથી મારા હાથ વરાના રાદડાના ભાઈ આવી નો આવી કીજે જા શબ્દ બોલે નો બોલે
અને દેવી છે ને પવન વેગી છે. હજી મુખમાંથી શબ્દે મારા બાપ રાજાને મુખમાંથી શબ્દે નીકળે નો નીકળે. અજડી મજડી હતી ને એ બે ગાંડી દૂર બની ગઈ. માથામાંથી 3.5 ગજ ત્રાંબા પિત્તળના બેડા ધરવી અજુલ મજુલ બે ગાંડી દૂર બની જો. તળાવના પટની માલકોર અવળો હવળો હિંસ રમ્યો. મારા બાપ રાજાની દેવી કે છે, રાજાની દેવી કે છે જોઈ લે મારી લકડી. તારા ભાગ્ય આવી જો તને મ્યાણું માર્યું ને, તને મ્યાણું નથી. મારી લકડી મને વિરમની દેવી, મને ધનરાજની દેવી ને મ્યાણું હો. માણાની મર્યાદા મેકી દીધી, વસ્ત્ર ખંભે નાખી દીધા, ગાંડી દૂર બની અને તળાવના પટની માલકોર અજડી મંદડી ગાંડીઓ માર ગવાનો હો ભાઈ. મારો ગરીબ નો અમદાવાદની લાલ કંસારીની માલિકોર જેથી મારા બાપ બીજલ માથે, મારા બાપ બીજલની વસ્તી માથે જેથી સંકટ આવ્યા, મારી માં રાણે પોકાર કર્યો. એ મારા ગરીબના ધણી, મારી વસ્તી અમદાવાદનો બાદશાહ મારી વસ્તીને કાપી નાખી. પણ ક્યાં જાય દીદી મારી રાણી માના પોકાય આવી ઉભી. અમદાવાદ લાલ કંસારી માંથી નીકળા મારી મોગલના રાજની માલકોર મારી રાણીના પોખારે જો રાજને ખેદાન મેદાન નો કરી નાખું અને મોગલને માર્યા નાખણ મારી માં મંગલાણી કહેવાનું હો ભાઈ. મારી માં હરજાદી રાજ માથે ખાંડા કપર લઈને હાપતી બની અને હાલી નીકળ્યો. મોગલના રાજમાં જઈ
અને રાજને ખેદાન મેદાન કર્યું અને મારી માં મંગલને માર્યાના મંગલાની કહેવાની હો ભાઈ મન બાપ મનજી ખબરની ખબરની દેવી મારી માં રાણીના પોકારની સાંભળ મારી હો મારી ઓછી વસ્તી મારી ઓછી વસ્તી બાપ મંજી ખબરની દેવી મારી લોર બાજી જગચુની મારી લોરિયાના તું પાનિયાની દેવી મારી એવી જીઓનો વશ રાખી મારી માં રાણીના હાડા ત્રણ ટપોરા સાંભળી મારી માં રાણીની બે આંગળીએ મંજી ખવડ આવી વાર્યા લઈ લે મારી રાણી મનમાં રામજીની દેવી મનમાં કાવાની દેવી મનમાં રામજીની દેવી વસ્તીએ જ્યાં જ્યાં ઉછાળો ટપોરો માર્યો ના દેવી જાગરણ બની અજુ મજુ ગાંડીઓ માર બેને થાંભી થોરી ના બજારની માલકોર હાલી નીકળ્યો હાડા ત્રણ ગજ બેડા ઉપર હાલ્યા જાય છે ગામના માણસોનો મેળો જામી ગયો છે અદડી મદડી બે ગાંડી થઈ ગઈ કોઈએ જઈ માતાજીના મઠે જઈને સમાચાર આપ્યો કે ભાઈ તું દેવી પૂજે પણ તારા દીકરાની વહુ બે ગાંડી થઈ ગઈ બજારમાં હિંસ લેતી આવે છે જો ગામના બાળા મારી નાચનો મેળો માણસો ભેગા થઈ ગયા પણ કોઈનું સાંભળે નહીં જેને દેવીઓના ગાંડિયા માર હોય તેથી કોઈનું નો સાંભળે હો ભાઈ એને એમ થાય હું કરું એ બરોબર છે જગ્યામાં એક દુઆ અને એક બદદુઆ આ દુનિયામાં બે ગવા દુઆ એ વિખાય જલું ભેગું થઈ જા અને બધું આયે ભેગું હોય દાણો દાણો થઈ જાય મારી નાક આયા ગામમાં હિસ લેતી હુને આયા
થાંભી થોડીના તળાવની માલકોર મોનહર તળાવની માલકોર મારા બાપ રાજાની દેવી એમ બોલે હાલ હાલ હું રાજાની દેવી હકમ આપું વેણ હામી ધ્યાન આપજો કલાકાર બધાય ગાય રંગ તાળી રંગ માથે રંગ તાળી આખી જગત કરે છે પણ વેણની અંદર કાયદાની અંદર ધ્યાન આપજો હાલ હાલ મારી લખડી હું રાજાની દેવી હકમ આપું છું વડી વાડીની જગત્યું માથે હાલ અને વડી વાડીની જગત માથે જો ભાત ન પાડી દઉં ને તેથી હાથ વરાના રાજાના ભાગ્ય આવી નો ખેંચી જા હાલ હવા પાલીનો તાવો મને નિકાળા બોકડાની માયા લાગી મરી લકડી વડી વાડીની જગ્યા માથે મને નિખાળા બોકડાની માયા લાગી નિખાળા બોકડે જો વગત ન કરી દઉં ને તેથી રાજાના ભાગ દેવી નહીં હો મારી લક્ષ્મીના ભાગ દેવી મોડી વાળી હામા લગલા મજા મારી નાચ કંકુના ડગલા મારા બાપ રાજાના દીદી મોનહર તળાવના નાકેથી નીકળ્યા બરાબર ગામના પાદરમાં છે મોનહર તળાવ અને મારા મેઘ કાકા નજરે જોયું છે અને તળાવની પાળેથી માર્ગ લીધો ધીમી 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 ગતિએ આકાશ પાતાળ અને પૃથ્વી ત્રણ ગગન ગાજે હો જેથી મારા બાપ રાજાની દેવી વડી વાડી હાલી નીકળી તેથી મંદિરે મંદિરે ધીરે ધીરે કંકુતરા દેતી અને હાલો મારી તેત્રીઓ મારી બેનડીઓ મારી વડી વાડીની જગત માથે મારા રાજ્યના મખે અમલ લેવું ચાલો બાબા માથે બાળાના મખે અમલ લીધો મારી નાચદી પાવાની દેવી હાકલ મારી હતી અને પાવાની માથે તેત્રીઓને ઉતારી હતી અને વડી વાડીની જગતમાં જેથી મારા બાપ રાજાના મખે મહેમાનગતિ કરીને તેથી એ જગ્યા માથે તેત્રીઓને બોલાવી મારા બાપ રાજાની ધીમે ધીમે ગતિએ હાલી નીકળી હાલતા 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 2 વાગ્યાના ટાણેથી દિવસ વીતી ગયો સંજાટાણું થયું મોટા મોટા આંબલીના ઝરૂખા ના તો જંગલ જેમ જેમ સમય જાતો જાય એમ મારી માં લખીને બીકના ફોરા છૂટ્યા આ જંગલની માલકો કેવા જનાવર હશે હું બાઈમાં મારો હાથ વરાનો રાજો આયા જેમ જેમ સમય થાય એ માં છે ને જનની છે ને જલમણી દેનારી માં એને બાળકની ચિંતા થાય પણ એક હોકારો 2 હોકારા 3 હોકારા કીધું ને આકાશ પાતાળ પૃથ્વી ગાજવા મંડી વડી વાડીના પટની માલકો રાતનો 2 વાગ્યાનો સમય થઈ ગયો અને એવા સમયની માલકો ભરવાડ ને નાચીને એના કાને પણ જાય ઊંડાણમાં કોઈ ખમકારો કરે છે અને એક ડોશીમાં કગરે છે
તેદી તો લાઈટ નહીં, તેદી દીવા, અને ધીમી ધીમી ગતિએ ભરવાડ હાલી નીકળ્યો. વડી વાડીના પટમાં જઈને ઉભા રહે અને મીટ માંડી નજર કરે. 7 વર્ષની ઉંમર, હામો નો જોવાયો. એ મારા બાપ રાજાની મુખની હામું જોવાય ને એવું એનું તેજ. કારણ આ તો જગતની જન્મ. કોણ છો કે 7 વર્ષના રાજાના ભાગ્ય આવી છું, પાવાની દેવી તો આવડી છું, લકડીના જકારે આવી છું, લકડીના રોતે આહુડે આવી છું, લકડીના મેણે આવી છું. તે રાજાના મખે મારે અમલ લેવો છે. લાય લાય નિખાળા બકરાને જવે કરે. માં લખી હાથ જોડીને કહે છે કે હું બાય માણા મારીથી જવે થાય. અને તેદી ભરવાડ પ્રમાણ માંગે છે. એ જગ્યામાં કેવું પ્રમાણ માંગે? 7 વર્ષના રાજા પાસે ધર્મ હોય અને ઈ ધર્મ જો રાજાના મખે જમવા માંગતું હોય તો આયા ખારી વાય છે. ખારો પડશે. ગમે ના તમે બોર પાડો, વાવડી ગળાવો, પણ ના મીઠું પાણી ન આવે. કારણ કે આખો ખારો પડશે. એ વાય ખારા પાણીની હતી અને એ ભરવાડે દેવી આગળ પ્રમાણ માંગ્યું કે રાજાની દેવી જો આવી હો અને જમવા માંગતી હો તો આ ખારું પાણી રહ્યું ને મીઠું થવું પડે. ધર્મ તો સાક્ષાત હાજર હતું. બોલે સાંભળે, મનમાં વિચાર કરે સાંભળે, મનમાં આમ ઊભું કરે ને, નાભીમાં ઊભું થાય ને તાઈને કાની પણ વહી જાય. ઈ ધર્મ રાજાનું હતું ભાઈ. મુખમાંથી શબ્દ પડી જા. મારા ભરવાડિયા મને ટપોરો મારમાં, મને હાથ રાજા રાજવાની દેવીને મને ટપોરો મારમાં, મને રખડી ના જવાય માં ખોય ખારાના મીઠા કરતી પાછી પણ જેદી હાથરાના રામનાનું ધર્મ નહીં. શબ્દ સતીના શબ્દ જાય નહીં, બોલેલા બોલ જાય નહીં. બોખ મંગાવી રાતના ટાણે એ બોખની વાયની અંદર નાખી પાણી સીસી અને ભરવાડ ફટ પીવે. રત્નાગર બેટની માલકોર, હાથ ખારા હાથ મીઠા, મીઠા મેરા મનની હરિવાળ હારાની હંધી. તેદી ગવાણી મારા બાપ રાજાના ટેમમાં હારાની હંધી ગવાણી. એક હારાના મીઠા બનાવી અને હારાની હાંજ હોય ને જે જગ્યા માથે આવી ને, આજ બોટાદની જગ્યા માથે મારી નેવાણો નાચ વિહામો એ જગ્યામાં મારી નાચનો ઉતારો થયો અને હારાની હાંધ્યું મારો બાપ રખો બન્યો. ક્યારેક બોટાદ જાજો, આખું મવાડું મારી નાચનું રસાયું છે.
એ હારાની હેંધ્યું. કારણ કે એની પાસે ધર્મના ત્રાજવા છે. એ ભૂખ્યા કદાચ સુઈ જાય ને તો એ ભૂખ્યા જગાડે, પણ એ ભૂખ્યા હુવારે નહીં. એની જગ્યામાં એ હારાની હેંધ્યું છે. એની પાસે રહેવું પડે, એની વાહે રહેવું પડે, અને એની જગ્યામાં પાછો પગ રાખી અને નિયાનો કાંટો એના હાથમાં રહેવા દેવો પડે. તેથી ધર્મને લહેર આવે ભાઈ. ધર્મ ધર્મ નું હકું હોય. કેટલું ધર્મ કામ કર્યું. ભાંગલના ટાઈમમાં માં બહુચરાઈ, માં હગતે માં બહુચરને યાદ કર્યા, ભાંગલને સજીવન કરી, પાવૈયામાંથી પુરુષ બનાવી, એક ભાણામાં ભાગ આપ્યો. હગદ બેસરી બે કહેવાના. મોનહર તળાવની માલકો અજડી મજડીને ગાંડીઓ મારવી. ના કરે મારી માં ગ્યાવડી મેવડી, મારી માં સવદડી, મારી દરિયાના લોટની દેવી, મારી સવદ સિંધુના નાકાની દેવી, મારી વ્યવહારિયા વાણિયાના 12 હઢા વેગડા જાજનો માલિક, મારી દરિયાની દેવી. ભરવાડને ખબર પડી કે 7 વર્ષની ઉંમર છે, પણ આના મુખમાં, આના શરીરમાં તો ધર્મનો વાસ છે. આ સમયે જો ધર્મ રીજે ને તો નિયાલ કરી દેશે. હો ભાઈ, સમયને વર્તી જાય, સમયને ઓળખી જાય, સમયે ગમે એટલા કર્મ કર્યા હોય, સમયે પાછો વળે જગત માથે જોઈ નામ નો રાખે દી દેવી નો કહેવાય, પણ વળવું પડે. વળે એના નામ છે, નો વળે એના જાવાના પગલાય નથી, એના યાંધાણ નથી હતા લગી. વાડી લાગી મધરાતના તાણે નિકાળા બકરાને ઢાળી સબે કરી મારા બાપ રાજાને પાહોલીએ પિયાલા પાય મરના તેરી. એ તેદી સરી નથી, તેદી ઢાંકણી નથી, પણ પાહોલીએ 4 નવાલા મારા બાપ રાજાના મખે. આ વેણને યાદ રાખજો, કાયદાને યાદ રાખજો. અત્યાર લગી નથી ગવાનો, આજ ગવાય છે. આ ગઢની ઇન્ડોળ ગઢની જગ્યામાં છે મારા બાપ રાજાની દેવી મહેમાન ગતિ કરે છે. અને વડીવાડીની જગ્યામાં છે જેથી મહેમાન ગતિ કરી ને, અને જેથી ભરવડે એ નિખાળા બકરાને જભે કર્યો ને, તેથી પાહોલીએ 4 નવાલા લેવાયા હતા. પાહોલિયાની અમરની લેનારી મારા બાપ રાજાના, કુંડની દીદી મારા બાપ રાજાના, ધમની દીદી એ મારી ચાંદે મારી વસ્તીની મેણાની ભાંગનારી, મારી વસ્તીના દખની હરનારી, મારી વસ્તીના વાંજા મેણાની ભાંગનારી, વસ્તીની ભૂખ ભાંગનારી ચાંદ. વડી વાડીની જગ્યામાં તે 4 નવાલા લઈ ઊભી રહી. મુખ ઉઘડ્યું, મુખ ખુલ્યું, હસતું મુખ રાખી
અને ફૂલડાની ધારું વરસી હો મુખમાંથી. જેદી દેવી રાજી થાય ને, જેદી દેવી નિયાલ કરે ને, તેથી દેવીના મુખમાંથી ફૂલડા વરસે હો ભાઈ, વેણ કાયદાના. અને વસ્તી લેનારી હોય ને તો લઈ લે, મારી નાચ લેનારી હોય લઈ લે. અને જુગ જાય જુગના પાયા જાય, એનું દીધેલામાં જો તાણ આવી જાય તો દેવી નો કહેવાય. હયું હિમાળો બન્યું, મન રહ્યું માળે બેહી, અને હસતા મુખે મારા બાપ રાજાની દેવી બોલે, ખમા ખમા મારા ભરવાડ ખમા. અત્યારે મધરાતે મારા રાજ્યની દેવીને મહેમાન ગીતી કરી. 9 મહિને તારા ઘરે જો પુત્રના પિંગલા બંધાવું તો વડી વાડીની જગત માથે ખાધું હાસું ન કરે, ખોટું કે જે મારા ભરવાડિયા. આ દેવીના બોલ આજ વડી વાડીની જગત માથે જ્યારે દેવ ડાયરાનું આયોજન હતું, તેથી આ પરિવારના હાજર હતો. જેટલા મારા બાપ રાજાનો વંશ છે ને, એટલો ભરવાડનો આજની તારીખમાં ના છે. આ ઇતિહાસનો અમર બોલે છે ભાઈ. મરી જીણા જીણા રવાની મરી જીણી જીણી રતી મેવાની ઇનગતી કરી, બોલતી પુતળી ગઢના કાંગર બની. મળી વડી વાડીનો અને ગઢનો એક સુર કરી, મારા બાપ ગાંગાના હાથે અડી ઈંટ માંડી, 2 તહુનું વેળું ભાંગી, અત્યારે એક સુર કરીને ઊભી રહી. એક સુરનો કણુકો ખાવા હાથની બની, લઈ લે તારા હવા મહિનાના બાબુડાની બોલીનો કણુકો લઈ લે. તારી શરીર ઢાંકણીનો એક સુર, તારા સંદર્ભા પેઢીનો એક સુર, તારા ગાંગા અને તારા રાજાનો એક સુર, વડી વાડી અને ઇન્ડોળગઢની પેઢીનો એક સુર બનાવી અને મુખમાં અમલ લઈ અને કંકુના કરી અને મારી નાચમાં હોનાના અક્ષર માંડી દે માંડી. તારું નિખાળું લઈ લે મારા રાધણા, તારું નિખાળું લઈ લે મારા રાધણા. તારું નિખાળું લઈ લે મારા રાધણા, તારું નિખાળું લઈ લે મારા રાધણા.
જ્યાં હોય ત્યાં. દોલત તો રહી મળે ભાઈ, પણ બાપની દેવી રહી ભાઈ જગતમાં એની માટે તો હાડની કાંગી શું કરવી પડે, દેહના બલિદાન દેવા પડે તો આ પૂતળીઓના દર્શન થાય, નકર આ પૂતળીઓના દર્શન થાય નહીં ભાઈ. કેટલાય માણસો પાસે પૈસાના કોથરા ભર્યા છે, કેટલી જગ્યાએ પૈસાના કોથરા પડ્યા છે પણ પુતળીઓના દર્શન થતા નથી. એની માટે હાડની માલપા ગરીબી જો ભાઈ. મામા ગરીબી વગરનું ધર્મ મળે નહીં. કેમ કે સંત ને સંતપણા, ભુવા ને ભુવાપણી એમના મળતી નથી. એની માટે મૂલ ચૂકવવા પડે. કેમ કે જગતમાં બાપલા મારા વાલા ગયા, વધે ડાયાના પડ્યા દુકાળ. મારા આશરા હતા એ ઉડી ગયા, પણ એના પગલા અહીંયા પડ્યા રહ્યા છે ભાઈ. હે અને જેને દેવીની ભાઈની હગાની વાલાની પડી હોય ને ભાઈ, એને જગતની માલપા નહીં મરણ. એટલે તો જગતમાં કવિઓએ કહેવતમાં કીધું છે કે નિર્ધન્યો હું તો નિંદર ભર્યો એને પેટ ભરાય ના કામ. ઓલા જાણ માણસને નૈત મરણ હોય, અજાણ પૂરા રાજ હોય મારી નૈતો. અને આ જગ્યા માથે મારા બાપ રાજડાની દેવી ભાઈ, ઓહો મારી માં લખડીના અઘાટી વધનની દેવી ભાઈ. એ જગતમાં વાઘરિયા વૈષ્ણવી માલપા આપણી માઉએ જે બંદગી કરી, આપણી માઉએ જે ભક્તિ કરી ભાઈ, એવી ભક્તિઓ આપણાથી નહીં થાય, એવી બંદગી આપણાથી નહીં થાય. કેમ કે ઉઘરેજા કુળની માલપા મારી માં હરખાઈ થઈ ગયા, જહાણિયા કુળની માલપા મારી માં લુણકી થઈ ગયા. અને આ કુમર ખાણિયાની વસ્તીની માલપા મારી માં લખડી થઈ ગયા. ઓહો મારી નાથ, એ જગતમાં દુઃખ કોને કહેવાય? એલા માયાના દુઃખ રહ્યા ને એ હારા, માયાના દુઃખ હારા. પણ દેવીના દુઃખ રહ્યા ને બહુ દોયલા હોય. દેવીના દુઃખ બહુ દોયલા હોય. ઈ તો જેની માથે પડી હોય ને ભાઈ એને ખબર હોય. કેમ કે ઓલા પાટાના બાંધનારને પીડાની શું ખબર પડે ભાઈ. એટલે આટલા માણસો બેઠા છે ને ભાઈ, એમાં બધાય સુખિયા ન હોય, એમાં ખૂબ દુખીઓ સોળો હોય ભાઈ. કોઈને માયાનું દુઃખ હોય, કોઈને દીકરાનું દુઃખ હોય, અને કોકને દેવીનું દુઃખ હોય મારી નાયતો. કેમ કે કુંજડી સેડી કારા વાદળે એના બસલા મેલા પેટની માયા. અને જગતમાં બાપ સુખથી ધર્મને ઓળખાતો નથી. કેમ કે ગરીબી રહીને ભાઈ એ ધર્મથી નજદીક રાખે, અને અમીરી રહીને ભાઈ એ તમને ધર્મ છોડાવી દે. આ જગ્યા માથે જે પાવો રસાણો છે ગરીબીનો પાવો છે. મારા બાપ રાજડાનું નામ લઈને ભાઈ શ્રેષ્ઠ રૂવાણા બેઠા થઈ જાય. કેમ કે મારી માં લકડી માથે બહુ દુઃખ પડી મારી નાય તો. મારી સુખમાં સાંભળે સાયલી, મારી દુઃખમાં સાંભળે, મારી દુઃખમાં સાંભળે. મેં સુખીએ વાળી વાળી એમાં દુખિયા ઉગા છોડવા મારી કર્મની લાઈ. એમાં કેને દેવો દોષ મહિના,
આ જગતમાં બાપ હમણાં પરબતભાઈ તો ભાઈ બહુ આનંદ કરાયો અને અમે એની પાસે બસલા કરાયા ભાઈ અમે તો હજી ઉગતા સૂરજ છે ભાઈ અમારી કદાચ ક્યાંય નાની મોટી ભૂલ થઈ જાય ને ભાઈ તો માફ કરજો પણ અમારી હૈયાની માઇલ પાસે એવી વેદના છે કે ધર્મના જેટલા 5 નામ લઈને ભાઈ તો આ કાયાનું કલ્યાણ થઈ જાય મારી સુખમાં સાંભળે સાઈ મને દુઃખમાં સાંભળે મારો મીઠડો મેરા મણ મારો મીઠડો મેરા મણ મારી દેવી મારો મીઠડો મેરા મણ એ મારા વાલા ક્યાં વધે મારા ડાયાના પૈડા દુકાન મારા હસલા હલાઈ એના પગલા પડાર્યા એના પગલા પડાર્યા દુઃખ કોને કહેવાય દુઃખ તો મારા બાપ હાથ વરના રાજડા માથે થઈ દીધું દુઃખ તો મારી માં લખડી માથે થઈ દીધું મારી નાઈ જેને નાનપણની માઇલ પર રંડાપો અને દીકરા માથે જીવન ગુજારો કરે મારી નાચ એલા જગતની માઇલ પર જેને આભે નાખ્યા હોય ધરતીએ ઝીલા હોય એને જગતમાં દુઃખની ખબર હોય મારી નાય તો સુખ તો બધાને જોઈશે ભાઈ દુઃખ કોઈને જોઈશે વિશાલભાઈ દુઃખ કોઈને નથી જોતું મારી નાચ પણ ધર્મ શું એ મને ગરીબી વાલી મને ગરીબી વાલી મરુ પાસ હાથ એ મને એની ગરીબી વાલી છે ભાઈ એની ભક્તિ કેવી હશે એની ભક્તિ કેવી હશે ભાઈ એ 5-7 વર્ષનું પહોળું હોય છે અને દેવી દેવી દેખું હોય ભાઈ એની બંદગી કેવી હોય એની ભક્તિ કેવી હોય આ જગ્યામાં છે અમે ઘણી જગ્યાએ ગાવા જાય ભાઈ અને આવા વડીલો બેઠા હોય ને એને બધી ખબર હોય બાપા આપણે આવો નવરંગો માંડવો નાખ્યો હોય ભાઈ અને કલાકાર બોલાયા હોય માતાજીના જનાવરા લીધા હોય બધું લઈને ત્યાં લગી હું મારું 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 કરતા હોય ભાઈ પણ 4 વાગ્યાનો સમય થાય અને એક જનાવર ઊભું રહી જાય એટલે મારા બાપ રાજડાનું પૂન બતાવવું પડે મારી નાચ આ જગ્યા માથે મારા બાપ રાજડાનું પૂન બતાવો ને ભાઈ દેવી ખાય અન્નનો ઉપકાર મારી માથે દુઃખ મારી માથે દુઃખ પડે મારા હૈયડો મારી માથે મારી માં લખડીને નાનપણની માઇલ પર રંડાપો અને મારા બાપ રાજડા માંથી જીવન ગુજારો કરે ભાઈ જાડ ભાઈ જાડ ભાઈ નબળ જોઈ જાકારે દીવી મઈ જાય નાચ જાકારે એલા ભાઈ હો ભાગ્યા હોય એમાં એકાદું નબળું પાડ્યું હોય એને અવલમાં લઈ અને ભેગો રાખવાની દાનત રખાય ભાઈ એને નબળ જોઈ જાકારો ન દેવાય
કેમ કે જાકારે દીકરી જાય મારી નાય તો મરું નબળું પાણી મને સુખની ઘડી આવી મને લખડીને કોઈ હકની ઘડી આવી ક્યાં ગઈ હાલે મરણ બાપા જાડભાઈ દેવી પૂજે ભાઈ અને જગતમાં નો હોય ને મામા એની પાસે દાતે કકરાવવાના હો ભાઈ નબળે જોઈ જાકારો કોઈ જાલે લખડી તારી પાસે ભાગ એ લખડી વૈજા કે છે આ પૂતળીના દર્શન એમ નામ નો થાય એની માટે દેવીનો ભાગ ભરવો પડે બાપ રાજ મારા બાપ રાજ પડે પાયું તારા બાપ વૈજા લખડી આ પૂતળીના દર્શન એમ નામ નો થાય કે છે એની માટે દેવીનો ભાગ કરવો પડે મારી માં લખડી દુબળો એવો દે અને જેની પાસે નો હોય ને ભાઈ એની પાસે કાઈ ન હોય બાપલા હાલ રાજડા આપણી પાસે પૈસા ભાગ ભરવાના છે નહીં કે છે હાલ આપણાથી અહીંયા નો રહેવાય ભાઈ ગામના સીમાડે જેને માંગી ખાધું મરી ન પડેલી મારી માં લકડી જેમ રૂપિયાની પાછી વરે ને પાછી વરી ગઈ ભાઈ મારા બાપ હાથ વરના રાજડાની આંગળી પકડી અને ગામના સીમાડે સાજણ સાપરું વારી રે મારી નાય તો પણ મેં હમણાં કીધું ને દેવી ગરીબીની છે ભાઈ ઝાડ પૈસાની કે ઝાડ માણાની દેવી છે ને મારી નાય તો એક આંખમાં શ્રાવણ બીજી માં ભાદર એ મારી એક આંખમાં શ્રાવણ બીજી માં ભાદર મારી વાહે ન વડે પાયું ન વડે મારો નિશે ધરતી મરે કેને મારી હૈયાની રાહુ કરવી એલા જગતમાં જેને ઊંચો આભ હોય ઊંચી ધરતી હોય ભાઈ એનું જગતમાં કોઈ સાંભળે નહીં
નાય તો સાજણ છાપરું વારી ને ગામના સીમાડે રે ભાઈ પણ આયે ઝાડ ભાઈ દેવી પૂજે 12 બોકડા 13મો પાડો 14મો કુકડો મારી નાય મારે 12 બોકડા એ 13મો પાડો મારે 14મો કુકડો નથી એલા 100 મહિનાથી દેવીને ખવડાવે પણ દેવી એમ ખાય મારી નાય નો ખાય દેવી બોકડાની ભૂખી નથી ભાઈ દેવી બોકડાની ભૂખી નથી દેવી તો આપની રતી ખાય છે એને રતી દઈ દ્યો ને એટલે ગતિ પડી જાય અને ગતિ પડે ને ભાઈ એટલે ખમા થઈ જાય અને ખમા થાય અને જગતની માલપા તમે રખડો અને રા કોઈ રાજા નો કરી દે ને તો રાજડાના ભાગને દેવી નો કહેવાય મારી નાય તો પણ એની ગતિ રતિ ઓળખવી પડે મારી નાય પણ જેને સુખનું સપનું આવે એલા જેની માથે દુઃખ હોય ને ભાઈ એની માથે દુઃખ જ હોય મારી માં લકડી સાજણ સાફરાની માલપા રી પણ મારો બાપ રાજડો સમજે નહીં ભાઈ માં હાલ ને ભાઈ દેવી પૂજે છે મારે અહીંયા રમવા જવું છે રેવા દે મારા રાજડા આપણાથી બેટા અહીંયા ન જવાય બે ત્રણ ચૂંટણીઓ ભરે ને સમજાવે અને માંડ કરીને હુંડાવે મારી નાચ પણ જ્યાં રાજડાની આંખ ખુલે ને પાછું વેન કરે મારી નાચ માં મારે રમવા જાવું છે મારી દેવીના મારે દર્શન કરવા જાવું છે એ મારા રાજડાને સમજાવો મારો રાજડો ક્યાં ગઈ મારી હારે મારા રાજડાને સમજાવો ને કે મારો રાજડો સમજતો નથી બાપલા મારા રાજડા તને કેમ સમજાવું ન્યા બેટા એમ નામ નો જવાય રાજડો કોઈ વાતમાં સમજે નહીં ભાઈ બજારની માલપા મારી માં લકડી માંગવા જાય પણ માંગે ને ભાઈ દુબળો સમય હોય માંગો ને ત્યારે કોઈ આપે નહીં ભાઈ કેમ કે લાખ રૂપિયા ખીચામાં પડ્યા હોય ને 10 લાખ દેવા વાળા જડે બાપલા અને નો હોય ને ત્યારે 200 રૂપિયા કોઈ ઉશીના નો આપે મારી નાચ મારી માં લખડી બજારની માલપા માંગવા જાય એ મારો રાજડો સમજતો નથી લાય બજારની માલપા માંગે ભાઈ પણ માંગવા જાય કોઈ આપે નહીં પણ જીભનો માનેલો ભાઈ જીભનો માનેલો ભાઈ અહીંયા જઈને મારી માં લખડી ઊભી રહી મારી માથે દુઃખ પડે મરવિયા મારી માથે દુઃખ પડે મરું નબડું પાણી મેલી વઈ ગઈ રાજડા મરું નબડું પાણી મેલી વઈ ગઈ મનમાં અંકલ ભરી જીભનો માનેલો ભાઈ વાત કરે બેન શું તારી માથે દુઃખ પડ્યું બાપલા કે ભાઈ મારો રાજડો સમજતો નથી મારે મારી દેવીનો ભાગ ભરવો છે પણ મારો રાજડો સમજતો નથી બાપલા મારું 5-7 વર્ષનું પહોળું છે કે એને કદાચ હાથીએ રાખી લે પણ મને મારી દેવીનો ભાગ ભરાય ને એટલા પૈસા દે ભાઈ
જેની માથે દુઃખ હોય મરી નાય એની માથે દુઃખ જ હોય મરે માથે દુઃખ હોય એલા જેની માથે દુઃખ હોય ને ભાઈ એને સુખનું સપનું ન આવે બાપલા જીવનો માનેલો ભાઈ વાત કરે કે બેન મારી પાસે કાઈ પૈસા તો ઈતો છે નહીં પણ તારી દેવીનો ભાગ ભરવા માટે તારે જોઈ છે એક બાપલા એક જનાવર જોઈ અને હવા પાલીનો તાવો જોઈ છે બાપ લઈ જા બેન હવા પાલીનો તાવો પણ મારી પાસે મળેલા બોકડા તો નથી જો તારી દેવી ખાય ને તો લીખારું છે લઈ જા મારી વાગલ મારો બાપ રાજડો લીખારાનો કાન પકડી મારી માં લકડી હવા પાલીનો તાવો માથે લઈ અને બજારની માલપા આયલા જાય મારો બાપ રાજડો લીખારાનો કાન પકડી અને રાજીના રેડ થઈ ગયેલો મારી દીકરીના દર્શન દર્શન મન થઈ જાય કાન પકડી અને બજારની માલપા હાલતા થઈ ગયા મારો બાપ રાજડો રાજીના રેડ થઈ ગયો બાપ મારી દેવીના દર્શન હવે થઈ જશે મારે બજારની માલપા બજારની માલપા હાલી નીકળ્યા ત્યારે અજડી મજડી હામી મળે મારી નાચ મારી માં લખણીને જ્યાં જોઈને અજડી મજડી અણખો કરે બાપલા ક્યાં જા કે છે ભાઈ મારી દેવીનો ભાગ ભર્યો મારો રાજડો સમજતો નથી ને એટલે દેવીના દર્શન કરવા જાય છે અજડી મજડી વાત કરે કે 12 બોકડા 13મો પાડો 14મો કુકડો દેવી ખાતી નથી 100 મહિનાથી અને તાર રાજડાનું લીખારું ખાઈ જશે જ્યાં ઓઈશારો ટપોરો માર્યો કરી નાચ મરી વાલ ઘડી લખણીને આવું મેળું માર્યું મારી નાચ મારી માં લખણીની આંખમાં ટાપ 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 આહુડા પડી ગયા મારી દેવી હારાનો હથવારો કરી વઈ ગઈ મારા બાપ રાજડાનું અને મારી માં લખણીનું કેસે ભાંગલ ગાડું મૂકી અને હારાનો હથવારો કરી વઈ ગઈ મારી માં લખણીની જાંગુ ધરુજવા લાગી મને આખની ઘડી મને હકની માથે હવા પાલીનો તાવો અને મારા બાપ રાજડાને કહેશે કે હાલ પાછો વળી જા આપણી દેવી આપણું નો ખાય આપણું લીખારું આપણી દેવી નહીં ખાય બેટા પાછો વળી જા પણ મારો બાપ રાજડો સમજ્યા નહીં રેવા દે મારી દેવી રેવા દે આ મેળું મને લકડીને મને રાજલાને નથી આ મેળું તને હંખલ ભરીને છે
રેવા દે આરાનો હઠવારો કરી મરું નબડું આપણી દેવી રહી ને આપણું નબળું પાણી મૂકી હારાનો હથવારો કરી વહી ગઈ છે મારા બાપ રાજડા ને મારી માં લકડી થોડું ખીજાય અને લીખારું ગામના ચોકની માલપાથી પાછું વળી હાલતી થઈ જાય મરી ન પડે મરો ન બાપાનો બાપ મને જગતની માલપા નાનપણની માલપા મન ડાકો મરે ઉસોયા બની ધરતી મારે ઉસો આપ નિશી ધરતી મારે મારી હૈયાની રાવ કરવી કોને ભાઈ મને વધે આજે આ જગ્યાની માલપા જે મારા બાપ રાજડાનું જેમ લીખારું ખાધું તું ને ભાઈ એમાં જગ્યાની માલપા મારા સુરેશા મેં રાજડાની દેવીએ તને જ્યાં ઉભો રાખ્યો છે મેં રાજડાની દેવીએ તને જે વ્યવહાર સુપ્રત કર્યો છે ત્યાં ઉભો રહે બેટા જગતની માલપા તારી વસ્તી નબળ છે અને મારા રાજડાની દેવી હામો ભાવ રાખ જગતની માલપા જો તારું નબળું પાણી મૂકી હારાનો હથવારો કરીને વહી જાવ ને તો તમે રાજડાના ભાગને દેવી નો કહેવાય મારી નાય હે મારો બાપ રાજડો રટક કરે માં પાછી કેમ વળી ગઈ બાપ કે બેટા ને નો જવાય આપણને જાકારો મળી ગયો બાપ એટલે તો જગતમાં કીધું છે બાપલા કે નબળ જોઈ જાકારો દેવાય નહીં કેમ કે જાકારે દેવી લઈ જાય મારી નાચ વડી વાડીએ હારી નીકળે મરવ્યા હાલ બાપ હવે આપણે આયા નો જવાય ગામની માલી વડી વાડી હાલ ન્યા વિહામો લેશું બેટા મારી માં લકડી બહુ રધન કરે જગતની માલપા મારી માણાએ તો માયા મેલી છે બાપ મારી દેવી માયા મેલી વઈ ત્યારે મારી લકડી માથે મારા રાજડા માથે દુઃખ હોય મારી નાય તો રતન કર્યો માં મારી લખડી રતન કર્યો માં મારી લકડી તારા હોશિયાર આહુડારી આને મારે હકત બેસીથી જોયા નથી જાતા બેટા જગતની માલપા મારે 12 બોકડા 13મો પાડો 14મો કુકડો નથી ખાવો પણ રાજડાના મકે જો લીખારું ખાય અને ખમાનો અક્ષર નો માંડી દઉં ને
તો રાજડાના ભાગલે દેવી નહીં મારી નાય. એનો સારો લેવા જાય ત્યારે એના બસલા બેટની માય મૂકે અને મીઠડા મેરામણ ને ભરામણ કરતી હોય કે મારા બસલાની ધ્યાન રાખજો બાપલા, અમારે વધેની વાટું લેવી છે. જે મયા જડી મજડી અને ખો કરે એક દી વડી વાડીએ લઈ લે તારું લીખારું અને મારા રાજડાના મખે ખાય અને ખમાનો અક્ષર નો માંડી દઉં ને બેટા તો રાજડાના ભાગને દેવી નહીં મારી નાય. ધર્મને એમ નામ ઓળખાય મારી નાય તો ધર્મને એમ નામ ઓળખાય. મારી દુઃખ ભજણી દીવી મારી દુઃખ ભજણી રાજડાના મખે ખારું ખાઈ ખમા છે અમારા હક બેસને આ મોજા વડી વાડીએ મારા બાપ રાજડાના મખે લીખારું ખાધું અને મારી હંખલ ફરી વાત કરે બેટા તારા મખે લીખારું તો ખાવ પણ મારા રાજડા જો તારી વીણો પાઘડી નો કરી દઉં ને તો મને રાજડાની દેવીને ખોટ લાગી જાય રાજડાની દેવીને ખોટ લાગી જાય રાજડાની
પણ તારો હજડી મજડી અણખો કર્યો છે ને એને ચોકની માલપા પછાડવું નહીં ને તો રાજડાના ભાગને જીવી નહીં મરી ના રાજડાના ભાગને જીવી નહીં